सरदार पटेल एजुकेशनल इंस्टीट्यूट संचालित श्रीमती एमएस लखाणी कन्या विद्यालय प्राथमिक विभाग धोरण 4 विषय पर्यावरण प्रकरण 13 नदीनी सफर। बालको, पाणी ए अपनी जीवन जरूरियात छे। नदी पाणीनो स्त्रोत छे। बालको, अहीं आपेल नदीना चित्रनी ध्यानपूर्वक जुओ। नीचे आपेला शब्दों वाँचो। होड़ी, वहेतु पाणी, वादळा, माछली, जली वनस्पतिओ, नदी, मोटू जहाज, तेल, नदी किनारो, दुर्गंध, फेक्टरीओ, कपड़ा धोवा, प्राणीओ, बीजा काम, बदलाव, शहर। हवे चित्र अने आज शब्दों आपेला छे एनो उपयोग करी अने वार्ता बनावानी छे अने वार्ता ने शीर्षक पण आपवानुं छे। घणा समय पहेलानी वात छे। एक पर्वतमांथी एक सुंदर नदी वहती हती। ते नदीनुं वहेतुं पाणी एकदम स्वच्छ अने शुद्ध हतुं। नदी पहाड़मांथी थई अने जंगल तरफ वहती हती। नदी किनारे गाम पण वसेला हता। आथी गामना लोकोने पाणी मळी रहेतुं। नदीमां घणा बधा जलचर प्राणीઓ પણ હતા। લોકો નદીમાં હોડી પણ ચલાવતા હતા। નદીના કિનારે ફેક્ટરી અને કારખાના પણ બનાવવામાં આવેલા હતા। લોકો નદીના પાણીમાં અન્ય કચરો નાખી અને નદીને પ્રદૂષિત કરવા લાગ્યા। ફેક્ટરીઓમાંથી પણ રસાયણોવાળું દૂષિત પાણી છે એ નદીમાં ઠાલવવા લાગ્યું। નદીનું પાણી છે એ ધીમે ધીમે દૂષિત થવા લાગ્યું। મોટા શહેરોમાંથી નીકળતું ગટરનું પાણી પણ નદીમાં જવા લાગ્યું। આ ગંદા પાણી અને દ્રવ્યોથી નદીના સ્વરૂપમાં બદલાવ આવ્યો। શીર્ષક છે સમય જતાં નદીમાં આવે ફેરફાર। બાળકો, ફરીથી ચિત્ર જુઓ અને આપેલા પ્રશ્નોના જવાબ આપો। નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીનો રંગ કેવો છે? નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણી રંગહીન અને સ્વચ્છ છે। નદીમાં ક્યાંક ખૂબ જ માછલીઓ છે તો ક્યાંક ઓછી અને કેટલીક જગ્યાએ મરેલી માછલીઓ પણ છે। આ માટે શું કારણ હોઈ શકે? તો કે નદી છે એ જે જગ્યાએ એનો પ્રવાહ આગળ વધતો ગયો ત્યાં નદીના પાણીમાં છે એ ધીમે ધીમે ફેરફાર આવવા માંડ્યા। લોકો છે એ નદીના પાણીને ગંદુ કરવા લાગ્યા। નદીમાં કચરો નાખી ગંદકી કરવાથી પાણી ગંદુ થઈ ગયું। આ કારણે માછલીઓ છે એ ધીમે ધીમે ઓછી થવા લાગી। કારખાના અને ફેક્ટરીઓના રસાયણોવાળા પાણી નદીમાં ભળતા નદીમાંની માછલીઓ છે એ મરેલી જોવા મળે છે। નદી ગામમાં પહોંચે છે તે પહેલાં તેમાં શું જોઈ શકાય છે? નદી ગામમાં પહોંચે છે તે પહેલાં નદીનું પાણી સ્વચ્છ છે અને માછલીઓ પણ ઘણી બધી જોવા મળે છે। કઈ જગ્યાએ નદીના પાણીનો રંગ બદલાઈ ગયો? આવું કેમ બન્યું? નદી જ્યારે શહેરમાંથી પસાર થઈ ત્યારે શહેરના ગટરનું પાણી અને કારખાના ફેક્ટરીનું રસાયણોવાળું ગંદુ પાણી નદીમાં ભળવાથી નદીના પાણીનો રંગ બદલાઈ ગયો છે। ચિત્રમાં આપેલી કઈ જગ્યાએ તમે રહેવાનું પસંદ કરશો? શા માટે? ચિત્રમાં આપેલી જગ્યા જે વૃક્ષોવાળો વિસ્તાર છે અને ગામનો વિસ્તાર છે ત્યાં રહેવાનું પસંદ કરીશું, કેમ કે ત્યાં નદીનું પાણી શુદ્ધ છે। ચિત્રમાં જોયેલી કોઈ પણ વસ્તુ તમે બદલવા માગો છો
શા માટે અને કેવી રીતે? હા, ચિત્રમાં જોયેલી વસ્તુ જેમ કે ફેક્ટરી છે એ નદીથી દૂર હોવી જોઈએ. શહેરોનું ગટરનું પાણી છે એ પણ નદીમાં વહેવરાવવું જોઈએ નહીં. આમ કરવાથી નદીનું પાણી છે ચોખ્ખું રહેશે અને લોકોનું આરોગ્ય છે એ જળવાશે. નદીને સ્વચ્છ રાખવા માટે શું કરી શકાય? નદીને સ્વચ્છ રાખવા તેમાં કપડાં ધોવા ન જોઈએ, વાસણ માંજવા ન જોઈએ, ઢોર ઢાકરને નવરાવવા ન જોઈએ, નદીના કિનારે શૌચક્રિયા ન કરવી જોઈએ. શહેરોમાંથી ગટરનું પાણી છે, કચરો છે એ નદીમાં ઠાલવવો ન જોઈએ. ફેક્ટરીનું પણ રસાયણોવાળું દૂષિત પાણી નદીમાં ઠાલવવું જોઈએ નહીં. જો તમારે પાણી પીવું હોય તો નદીના કયા ભાગમાંથી તમે પાણી પીવાનું પસંદ કરશો? શા માટે? નદી જ્યાંથી નીકળે છે તે પહાડી વિસ્તારના ભાગમાંથી પાણી પીવાનું પસંદ કરશું. ચિત્રના છેલ્લા ભાગમાં નદી દરિયાને મળે છે. શું તમે ક્યારેય દરિયો જોયો છે? ક્યાં? ફિલ્મમાં કે કોઈ બીજી જગ્યાએ? હા, અમે દરિયો જોયો છે. આપણા ભાવનગર શહેરમાં ઘોઘા, કોળિયાક, આથપ, મવા વગેરે જગ્યાએ છે એ દરિયો આવેલો છે. બાળકો, તમે ક્યારે નદી કે દરિયા કિનારે ગયા છો? ક્યારે? હા, વેકેશનમાં અથવા તો કોઈ પ્રવાસમાં આપણે નદી કે દરિયા કિનારે ગયા છીએ. દરિયામાં મોજા કેવી રીતે ઉછળે છે તમારા હાથથી બતાવો અને દોરો. દરિયામાં મોજા ઉપર નીચે એ રીતના ઉછળે છે. દરિયાનું પાણી પીવા લાયક હોય છે કેમ? દરિયાનું પાણી ખારું હોય છે, આથી તે પીવા લાયક હોતું નથી. બાળકો, શું તમે વિચારો છો કે વર્ષમાં અલગ અલગ સમયે નદી, તળાવ અથવા ઝરણાઓમાં બદલાવ આવતા જાય છે? આ બદલાવ કેવા પ્રકારના હોઈ શકે છે? હા, વર્ષમાં અલગ અલગ સમયે નદી, તળાવ અથવા ઝરણાઓમાં બદલાવ આવતા જાય છે. નદી, તળાવ અને ઝરણાઓમાં ચોમાસામાં વરસાદને કારણે ખૂબ જ પાણી આવે છે અને પાણીનું સ્તર પણ વધે છે. કોઈવાર વધુ વરસાદને લીધે પૂર પણ આવે છે. તો ઉનાળામાં ગરમીને કારણે નદી અને તળાવના પાણી છે એ ધીમે ધીમે ઘટતા જાય છે. ચોમાસામાં તળાવ અને નદીઓમાં જેટલું પાણી હોય છે તેટલું ઉનાળાના દિવસોમાં પણ હોય છે? તો કે ના, ઉનાળામાં છે એ સૂર્યનો તાપ વધારે પડે છે, પાણીનું બાષ્પીભવન થાય છે, આથી ઉનાળામાં પાણીમાં ઘટાડો થાય છે. બાળકો, તમારા ગામ કે શહેરની નજીક નદી, તળાવ કે ખાબોચિયાની જાણકારી મેળવો. ઉનાળા, શિયાળા અને ચોમાસા દરમિયાન પાણીમાં કોઈ ફેરફાર જોવા મળે છે? હા, ઉનાળામાં પાણી છે એ ઓછું થઈ જાય છે, શિયાળામાં પાણી છે એ મધ્યમ રહે છે અને ચોમાસા દરમિયાન પાણીમાં વધારો થાય છે. તેમાં ક્યાં ક્યાં જળચર પ્રાણીઓ જોવા મળે છે? તેમાં માછલી, ડેડકા, કાચબા વગેરે જળચર પ્રાણીઓ છે એ જોવા મળે છે. તેની આસપાસ કેવા પ્રકારના વૃક્ષો અને છોડ ઉગે છે? તેની આસપાસ ઘાસ, છોડ અને મોટા વૃક્ષો પણ ઉગે છે. તમે ક્યારે પૂર જોયું છે કે તેના વિશે સાંભળ્યું છે કે વાંચ્યું છે? ક્યાં? હા, પૂર વિશે સાંભળ્યું છે, વાંચ્યું છે અને જોયું પણ છે. શિક્ષક પાસેથી સાંભળ્યું છે, છાપામાં વાંચ્યું છે અને ટીવીમાં પણ અમે પૂર
જોયું છે. પૂર આવે ત્યારે શું થાય છે? ચોમાસાની ઋતુમાં ખૂબ જ વરસાદ પડવાથી નદીમાં પૂર આવે છે. વરસાદ પડવાથી પાણી છે એ વધારે પ્રમાણમાં આવે છે, એટલે નદીના કિનારાની બહાર પાણી છે એ નીકળી જાય છે. ગામ, ખેતર, જંગલ ઝાડી વગેરેમાં પાણી ભરાઈ જાય છે. લોકોના ઘરમાં પાણી ભરાવાથી ઘરવકરીને નુકસાન થાય છે, વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. તમે તળાવ કે નદીમાં ખરાબ પાણી જોયું છે ક્યાં? ના, તળાવ કે નદીમાં ખરાબ પાણી જોયું નથી. પાણી ગંદુ હોય એની તમને કેવી રીતે ખબર પડે છે? જો પાણી સ્વચ્છ દેખાતું હોય તો તે પીવાલાયક છે. પાણીના રંગ ઉપરથી ખબર પડી જાય છે કે આ પાણી છે એ ગંદુ છે. કોઈ વાર પાણીમાં દુર્ગંધ પણ આવે છે. પાણી સ્વચ્છ દેખાતું હોય તો પણ તેને ગાળીને ઉકાળીને પીવું જોઈએ. પાણી કેવી રીતે ગંદુ થાય છે? તમે ચિત્રમાં જોયું કે જ્યારે નદી ગામડા કે શહેરોની નજીકથી વહેતી હોય ત્યારે લોકો નદીના પાણીનો જુદી જુદી રીતે ઉપયોગ કરે છે, જેમ કે કપડાં ધોવામાં, પ્રાણીઓને નવડાવવા અને વાસણો સાફ કરવામાં. આના કારણે નદી પહેલાં જેવી રહી નથી. આમાંની કેટલીક પ્રવૃત્તિઓ પાણીને ગંદુ બનાવે છે. નદીમાં વહેતું પાણી ઘણી જગ્યાએથી પસાર થાય છે, એટલે બદલાય છે. તળાવ અને મોટા ખાબોચિયામાં પણ પાણી આવા કારણથી ગંદુ થઈ શકે છે. તમે પીવાનું પાણી ક્યાંથી મેળવો છો? નદીમાંથી કે તળાવમાંથી? શું તમને લાગે છે કે તમારી નદી અથવા તળાવનું પાણી ચિત્રમાંની નદીના પાણીની જેમ જ ગંદુ હશે? નદીમાંથી પાઇપ દ્વારા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની પાણીની ટાંકીમાં આવે છે. પાણી ત્યાં શુદ્ધ થાય છે અને નળ દ્વારા છે એ અમારા ઘર સુધી પહોંચે છે. અમે જે પાણી મેળવીએ છીએ તે નદી છે એનું પાણી છે એ ચોખ્ખું છે. આટલું કરો બાળકો, આપણે પ્રવૃત્તિ કરીએ. આ પ્રવૃત્તિ માટે તમારે થોડી સામગ્રી તમારા ઘરેથી લાવવાની રહેશે. તમને આ બધી વસ્તુઓ રસોડામાંથી મળશે. બાળકો, તમારે ઘરે રહીને આ પ્રવૃત્તિ કરવાની છે. પ્રવૃત્તિમાં તમારે શું લેવાનું છે? તો કે મીઠું, ખાંડ, હળદર, લોટ, ખાવાનો સોડા અને ડાળ. દરેક વસ્તુ છે એ અડધી ચમચી લેવાની છે. લીંબોનો રસ, સાબુનું પાણી, શરબત, તેલ એ પણ અડધી ચમચી લેવાની છે. 5 કે 6 પ્યાલા અથવા તો બોટલ લેવાની છે. તમે શું કરશો? પ્યાલો અથવા બોટલ અડધે સુધી પાણીથી ભરી લ્યો. બધામાં સરખું પાણી હોવું જોઈએ એ ખાતરી કરી લ્યો. હવે પછી પાણી ભરેલા દરેક પ્યાલા અથવા બોટલમાં એક એક વસ્તુને ચમચી ભરીને ઉમેરો. ઉદાહરણ તરીકે પ્રથમ પ્યાલામાં હળદર નાખી, બીજા પ્યાલામાં તેલ નાખ્યું, ત્રીજામાં સોડા, એમ કરી અને દરેક વસ્તુ નાખવાની છે. તેને ચમચીથી હલાવો અને જુઓ શું થાય છે તેનું અવલોકન કરવાનું છે. ચલો અવલોકન કરીએ. સાચી જગ્યાએ ટીક માર્ક એટલે કે નિશાની કરવાની છે. અહીં કોષ્ટકમાં આપણને આપ્યું છે સામગ્રી. પાણીમાં ઓગળી જાય છે, પાણીમાં ઓગળતી નથી, પાણીનો રંગ બદલાય છે, પાણીનો રંગ બદલાતો નથી. બાળકો, તમને અવલોકન દરમિયાન શું જોવા મળ્યું તે પ્રમાણે અહીં નિશાની છે એ કરતી જવાની છે. સૌપ્રથમ આપણે જોઈએ તો સામગ્રીમાં ખાંડ, એ પાણીમાં ઓગળી જાય છે, સાથે સાથે પાણીનો રંગ બદલાતો નથી. મીઠું,
પાણીમાં ઓગળી જાય છે, પાણીનો રંગ બદલાતો નથી. લીંબુનો રસ પાણીમાં ઓગળી જાય છે, પાણીનો રંગ બદલાતો નથી. હળદર પાણીમાં ઓગળી જાય છે, પાણીનો રંગ બદલાય છે. સાબુનું પાણી પાણીમાં ઓગળી જાય છે, પાણીનો રંગ બદલાય છે. લોટ પાણીમાં ઓગળતો નથી, પાણીનો રંગ બદલાય છે. ડાળ પાણીમાં ઓગળતી નથી, પાણીનો રંગ બદલાતો નથી. શરબત પાણીમાં ઓગળી જાય છે, પાણીનો રંગ બદલાય છે. ખાવાનો સોડા પાણીમાં ઓગળી જાય છે, પાણીનો રંગ બદલાતો નથી. તેલ પાણીમાં ઓગળતું નથી, પાણીનો રંગ બદલાય છે. બાળકો, હવે તમારા અવલોકનને આધારે કહેવાનું છે, બધી સામગ્રી પાણીમાં ઓગળે છે? તો કે ના, બધી પાણી. બાળકો, હવે તમારે તમારા અવલોકનને આધારે કહેવાનું છે, બધી સામગ્રી પાણીમાં ઓગળે છે? તો કે ના, બધી સામગ્રી પાણીમાં ઓગળતી નથી. પાણીનો રંગ હંમેશા બદલાય છે? તો કે ના, પાણીનો રંગ હંમેશા બદલાતો નથી. તેલ પાણીમાં ભળી ગયું, તે પાણીમાં ભળ્યું કે નહીં એમ કઈ રીતે કહી શકો? તો કે બાળકો, તેલ પાણીમાં ભળી જતું નથી, તે પાણીની ઉપર તરે છે. બાળકો, ઘણી વસ્તુઓ પાણીમાં ઓગળતા પાણીનો રંગ બદલાતો નથી. તમે કહી શકો કે પાણીમાં તેની હાજરી નથી? જેમ કે ખાંડ અને મીઠું તમે પાણીમાં નાખો એટલે પાણીમાં ઓગળી જાય છે, પરંતુ પાણીનો રંગ બદલાતો નથી, તેના સ્વાદમાં ફેરફાર થાય છે. ખાંડ, મીઠું, લીંબુનો રસ, શરબત વગેરે જેવી સામગ્રીઓ પાણીમાં ઓગળે નહીં. તો જો આ બધી વસ્તુ પાણીમાં ન ઓગળે તો આપણને ઘણા બધા સ્વાદ મળતા નથી. જેમ કે ખાંડથી ગળ્યો સ્વાદ મળે છે, મીઠાને લીધે ખારો સ્વાદ મળે છે, લીંબુ શરબતમાં પણ આપણને સ્વાદ મળે છે. પથ્થરો, ચોક, પ્લાસ્ટિક અને કચરો જેવી વસ્તુઓ પાણીમાં ઓગળે તો? જો આ બધી વસ્તુ પાણીમાં ઓગળે તો પાણીનો રંગ પણ બદલાઈ જાય છે, સાથે સાથે એમાં રહેલા કણો પણ પાણીની અંદર ભળી જાય છે. વિચારો, બધી વસ્તુઓ સરળતાથી પાણીમાં ઓગળે? તેમાંની ઘણી વસ્તુઓ જેવી કે પથ્થર, પ્લાસ્ટિક, ચોક, કચરો વગેરે ઓગળે તો શું થાય? કેટલીક વસ્તુઓ આપણા શરીર માટે નુકસાનકારક છે, તેથી પાણી પીતા પહેલાં તેને ચોખ્ખું કરવું ખૂબ જ મહત્ત્વનું છે. તેને ઉકાળવું તે સૌથી સારો ઉપાય છે. જો કોઈ કારણથી એવું ના થઈ શકે તો તમે કોઈ બીજા ઉપાયો વિચારી શકો છો. પાણીને ચોખ્ખું કરવા માટે આપણે ઘરે જુદા જુદા ઉપાયો કરી શકીએ છીએ. ઉકાળીને, ગળણા વડે ગાળીને, ક્લોરીનની ગોળી નાખીને પણ પાણી શુદ્ધ થાય છે. એક્વાગાર્ડ દ્વારા પણ પાણી શુદ્ધ થાય છે. બાળકો, તમારા ઘરમાં પીવાનું પાણી કેવી રીતે ચોખ્ખું કરવામાં આવે છે? મારા ઘરમાં પીવાનું પાણી ગાળીને, ઉકાળીને અને એક્વાગાર્ડ દ્વારા ચોખ્ખું કરવામાં આવે છે. બાળકો, આપણે ઉપર જોયું એ રીતે ઘરે પાણીને ચોખ્ખું કરવા માટે ફટકડી છે, એનો પણ ઉપયોગ કરવામાં આવે છે. બાળકો, અહીં લંબચોરસ ખાનામાં પાણી ચોખ્ખું કરવાના કોઈ પણ બે ઉપાયોના ચિત્ર દોરો અને લખો. પહેલા ચિત્રમાં આપણે ઘરે પાણી ચોખ્ખું કરવા માટેના ઉપાયમાં છે, એક તપેલીમાં પાણી લેવું અને ગેસ ઉપર ગરમ થવા મૂકવું.
પાણી છે એ થોડું ઉકળે ત્યાં સુધી રાખવું અને પછી ઠંડુ પડે એટલે ઉપયોગમાં લેવું. બીજા ચિત્રમાં છે આરો એટલે કે ફિલ્ટર દ્વારા પાણી છે એ ચોખ્ખું થઈ રહ્યું છે. બાળકો, આપણે આ પાઠમાં નદીની માહિતી તેમજ પાણી વિશે જાણ્યું.